આઈસર ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક જયવંતસિંહને. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. નમસ્કાર મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો મને ફોલો કરો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયો શેર કરી દેજો કે જેથી કોઈ બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય એટલી મદદ કરજો. શેર કરવું સાવ મફત છે. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર 312. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2004ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. જયવંતસિંહને એક વખત વોટ્સએપ મેસેજ દ્વારા વધારે માહિતી મેળવી લેજો, વોટ્સએપ મેસેજ કરીને, અથવા ફોન પણ કરી શકો છો. બેટરી સારી જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં. છત્રી જોવા નહીં મળે. સીટનું કન્ડિશન સારું. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ તમે ટ્રેક્ટર પ્રોપર ચેક કરી શકો છો. કિંમત 1,45,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં પણ ફેરફાર કરી આપશે જયવંતસિંહ. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને જાંબીડા ગામે જોવા મળશે. રાજકોટ જામનગર હાઈવે. વધારે માહિતી માટે જયવંતસિંહ નામ 79,925 વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.